સસ્તા તો આ બંને એ જો સસ્તા અને સસ્તી તો આ તો મેં જો ડોક આપી એટલે બહુ મોટા હે નહીં આ બહુ મોટા નથી મોટા અને એના કહેવાય તીતી તીતી ક્યાં ગઈ ધ્યાનું ધ્યાનું ક્યાં ગઈ પેંચકો ખાઈશું ને બેટા આપણે અહીંયા આવશે પપ્પા અહીંયા આયા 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 ડક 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 આ મારે એકબીજાને મમ્મી જલ્દી જલ્દી આવો જલ્દી દોડો દોડો જતા રહેશે હંસલા નજીક આવ્યા છે છેક તમારી રાહ જોવું લા બિસ્કિટ આપો બિસ્કિટ આમને આમને નાખીએ ને કાઢે ક્યાં લા લા મમ્મી આમાંથી બિસ્કિટ આપો પાર્લે છે ને ખોલો નાના ટુકડા ખોલો લો બેટા બેટા તો 2 કિલો બધું નાખી દે એક જ નહીં ખાવાનું નાટક તો કરી નાખો તીતી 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 અરે પાછળ આવી જો તીતી જાય ખાવા આયા પેલા પાછળ ના પાર્લે નાખી દો ને પછી હા એ દવા દો એ હારા હે લે એના પકડ ના હું નાખું લે આપો આપો બધા આપો દેરા તો ખડા છે બેટા કટકા કરી નીચે નીચે નાખો તને મારો બી લે દૂર નાખો ને થોડું કટકા કરી લાવ ભાઈ જ્ઞાન ના આપો યાર લે બેટા લે બેટા કટકા કરી નાખ આપણે બે કલર આવો ને લે તું આખું લઈ લે હે તારી ભૂખ નહીં સંતો લે રાઈટ લે તું લઈ લે આખું આમ જો લે નાખો બીજા બધાને લાઈક દૂધ બતા બસ પતી ગયા કે પપ્પા જા તો આયા એક નજીક આવી ગયું પપ્પા આને આપો ને આ બહુ ભૂખી લાગે મને થોડું જે ચાન્સ આવે તો ના મને પેલું નાના તો નાનામાં આપો પતી ગયું એક જ બિચારા લે લે નાના કટકા કરી ખવડાવો લાય આપી દો લાય દો પેલા હંસલા હંસતી રહી ગયા બિચારા એમાં એમાં એક વખત આવ્યું ભાઈ છોકરાને ખાવા દે હા તો નાખ હંસલા હંસતી નાખી રહી ગયા એવી રીતે ના નાખીશ હંસલા હંસતા પતી ગયું બેટા આ સમય વધારે લાવ હતો તમને પાર્લે ગયું હમણાં તો એ બી ખબર નહીં કે લીગલી તમને ખવડાવે કે ના ખવડાવે દીદી બેટા દીદી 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 મમ્મ ખાધું સ્વેટર લઈને દાંત કકડાવતા દીદી મમ્મ ખાધું લો આને કહેજો મૂકી દો કશું બીજું નહીં ખવડાવ બિચારો ધ્યાન ઘેર પહોંચાડવાની તો ધ્યાના માટે જ છો ધ્યાન માટે જ છે
ઇન્જેક્શન ભૂકો લીધી કેટલું ખતમ થઈ ગયું હમ. કોણ નાખતું હોય? ખવડાવતા જ આ લોકો સવારે જ ખવડાવે ખાલી મને એવું કહેતા હતા કેન્ટીનમાંથી ના, ખવડાવે આ ગાંઠિયા લોકો. હું ખવડાવતા હતી, કેટલા ભૂખ્યા શું કરે છે? સોરી ડેટ્સ યુ આઉટ ઓફ ફૂડ ખબર બકાતી ભૂખ્યું પણ શું કરી કે એક જ પાલે આપી તું જો આયા બધા ઘાસે ખાય ને તો બિસ્કિટ મળતો જ ઘાસ સુકા ખાઈએ એમ ડક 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 એમની ભાષામાં કંઈક નખો નખો ભરતભાઈ સંગીતાબેન કંઈક ખવડાવો કંઈ કે હું એ ઊંઝાની જ છું એમ કે ઊંઝા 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 તીતી જોઈ લીધી બધા ધરાઈને ત્યાં હવે ધ્યાનનો ફોટો પાડ એક ચલો ફોટો